વેલકમ ટુ શ્રી શ્રીપુર। આજે આપણે ઉપવાસમાં ખવાય તેવી વાનગી બનાવીશું। પહેલા આપણે મોરૈયાની ખીર બનાવીશું, ત્યાર પછી બટેટા અને ટામેટાની ભાજી, અને પછી મોરૈયા અને રાજગરાના લોટમાંથી આપણે ફરાળી પૂરી બનાવીશું। તો આ ત્રણેય વસ્તુ આપણે ઉપવાસ કર્યો હોય ત્યારે આપણે તેને ખાઈ શકાય છે અને તે બહુ જ સ્વાદિષ્ટ બને છે। તેને કોઈ પણ આપણે વ્રતમાં બનાવીને ખાઈ શકાય છે અને તેને બનાવવું પણ ખૂબ જ આસાન છે। તો ચાલો જોઈએ। પહેલા આપણે મોરૈયાની ખીર બનાવીશું। તો તેમાં આપણે શું લેવાનું છે તે જોઈ લઈએ। અડધો લીટર ફૂલ ફેટ દૂધ, 1/3 કપ મોરૈયો, તેને સાફ કરીને 1 કલાક પહેલાં મેં પાણીમાં પલાળેલો છે। 1/3 કપ ખાંડ, 1 ચમચી કાજુ, 1 ચમચી બદામ, 1 ચમચી પિસ્તા, આ ત્રણેયને મેં કાપીને તૈયાર રાખ્યા છે, અને 4 ઇલાયચી, તેનો પણ પાવડર બનાવેલો છે। હવે આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે। દૂધ થોડું ગરમ થાય અને ઉકળો આવે ત્યાં સુધી ગરમ કરી લઈએ। દૂધમાં ઉકળો આવી ગયો છે। હવે આપણે તેમાં આ પલાળેલો મોરૈયો છે તે નાખી દઈએ અને તેને આપણે મીડિયમ ગેસ પર ચડવા દઈશું, અને વચ્ચે વચ્ચે તેને આ રીતે હલાવતા રહેવું, જેથી દૂધ નીચે ચોંટી ના જાય। આ રીતે હલાવતું રહેવું, ચમચાને આપણે તળિયા સુધી ફેરવતો રહેવું। ગેસ આપણે મીડિયમ જ રાખીશું। આ રીતે જ તેને ફેરવતા રહીશું થોડી થોડી વાર માટે, અને તેને ચડવા દઈએ। આ ખીર થોડી ઘટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ ચડી ગઈ છે। હા, ચડી ગઈ છે। હવે તેમાં કાજુ, થોડી બદામ, થોડી આપણે ઉપરથી નાખીશું, પિસ્તા એ પણ થોડા રહેવા દઈએ। હવે તેને બરાબર મિક્સ કરી લઈએ। હવે તેમાં આપણે ખાંડ નાખી દઈએ। ખાંડ આપણા ટેસ્ટ પ્રમાણે આપણે લઈ શકાય છે। કોઈને ગળ્યું વધારે ભાવતું હોય તો વધારે નાખી શકાય, અને થોડી કમ પણ કરી શકાય છે। હવે તેને બરાબર મિક્સ કરી લઈએ। હવે તેમાં એલચી પાવડર, આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે, તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ। હવે આપણે ભાજી બનાવી લઈએ। આપણે ભાજી બનાવવા માટે 2 મીડિયમ સાઇઝના બટેટા, તેને બાફીને ઝીણા કટ કરી લીધેલા છે। 2 ટામેટા, તે પણ મીડિયમ સાઇઝના, તેને મેં પ્યુરી બનાવી લીધી છે મિક્સરમાં ક્રશ કરીને। 1 ચમચી ધાણા, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, અડધી ટીસ્પૂન જીરું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અને તેલ। એક કઢાઈ લઈ અને તેમાં 2 ચમચી તેલ નાખી દઈએ। તેલ ગરમ થાય એટલે તેમાં લીમડાના પાન આપણે આ રીતે ઝીણા કાપીને નાખી દઈએ। હવે તેમાં જીરું, આદુ મરચાંની પેસ્ટ, તેને હલાવી લઈએ। ટામેટાની પ્યુરી, અને તેને બરાબર મિક્સ કરી લઈએ, અને થોડી વાર ચડવા દઈએ। આમાં જે ટામેટાનું પાણી હોય છે ત્યાં સુધી, અને આપણે સાંતળી લેવાની છે। આ ભાજી પૂરી સાથે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે। ટામેટા ચડી ગયા છે, અને તેલ પણ તમે જોઈ શકો છો, તેલ પણ બહાર આવી ગયું છે, એટલે તેમાંથી બધું પાણી, ટામેટાનું પાણી બળી ગયું છે। હવે તેમાં આપણે બટેટા નાખી દઈએ।
આ રીતે બટેટા થોડા મોટા હોય તો ચમચીથી પ્રેસ કરીને તેને દબાવીને આપણે ક્રશ કરી લઈએ. આપણને ભાજી થોડી ગ્રેવીવાળી જોઈતી હોય તો થોડું પાણી નાખી શકાય છે, અને એમ જ કરવી હોય તો આમનામે પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે થોડી ગ્રેવીવાળી બનાવશું તો થોડું પાણી નાખી દઈએ અને તેને થોડી ઉકાળીને તૈયાર કરી લઈએ. આપણે આ ભાજીની અંદર મરચું નાખવું હોય તો કાશ્મીરી લાલ મરચું નાખી શકાય છે. અત્યારે મેં નથી નાખ્યું. આ ભાજીને આપણે 1 મિનિટ માટે ચડવા દઈએ. હવે તેમાં ધાણા નાખી દઈએ, તેને મિક્સ કરી લઈએ. હવે તેમાં લાસ્ટમાં મીઠું નાખીને બરાબર મિક્સ કરી લઈએ. આપણી ભાજી પણ તૈયાર છે, તો તેને એક બાઉલમાં લઈ તૈયાર કરી લઈએ. હવે આપણે પૂરી બનાવી લઈએ. હવે આ લોટ લીધેલો છે, રાજગરા અને મોરૈયાનો મિક્સ લોટ લીધેલો છે 1 કપ. તળવા માટે તેલ અને મોણ માટે પણ તેલ, સ્વાદ પ્રમાણે મીઠું અને મરી પાવડર. હવે આપણે પહેલાં લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તેમાં મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને તેમાં 2 ચમચી તેલનું મોણ નાખી દઈએ. આપણે મોણમાં તેલને બદલે ઘી પણ નાખી શકાય છે. તો હવે તેને બરાબર હાથથી મિક્સ કરી લઈએ. થોડું થોડું પાણી નાખતા જઈએ અને તેનો લોટ બાંધીને આપણે તૈયાર કરી લઈએ. આ લોટને પણ આપણે પૂરીના લોટ જેવો જ બાંધીને તૈયાર કરીશું. જે રીતે આપણે પૂરીનો લોટ બાંધીએ છીએ એ રીતે જ તૈયાર કરી લઈએ. આ લોટ બંધાઈ ગયો છે, થોડું તેલ નાખી દઈએ અને થોડો તેને મસળીને આપણે તૈયાર કરી લઈએ. આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રહેવા દઈએ. હવે આ લોટને આપણે થોડો મસળી લઈએ આ રીતે. અને તેમાંથી નાના નાના ગોળા બનાવી લઈએ. આ રીતે આપણે બધા જ ગોળા વાળીને તૈયાર કરી લઈએ. અને તેલ પણ આપણે ગરમ થવા મૂકી દીધું છે. આ લોટમાંથી બધા જ લુવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પૂરી વણી લઈએ. હવે આપણે 2 પ્લાસ્ટિક પેપર લઈ તેના ઉપર 2 ટીપા તેલ નાખી બંને કાગળને ગ્રીસ કરી લઈએ. હવે એક કાગળ પાટલી ઉપર રાખી તેના ઉપર એક લુવો મૂકી અને બીજો કાગળ મૂકી અને તેને પૂરી વણીને તૈયાર કરીએ. પૂરી આપણે આ રીતની જ વણવાની છે. આ રીતે પૂરી વણવાથી પૂરી આસાનીથી આપણે વણી શકાય છે. પૂરી આપણે વણાઈ ગઈ છે, તો આપણે પૂરી બધી જ આ રીતે જ વણીને તૈયાર કરી લઈએ. ચેક કરી લઈએ તેલ ગરમ થયું છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે પૂરી તળાવવા મૂકી દઈએ. પૂરીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. અને તેને થોડીવાર માટે પલટાવતા રહીએ. હવે આપણી પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે, તો આપણે પ્લેટમાં લઈ તૈયાર કરી લઈએ. તો તૈયાર છે મોરૈયાની ખીર
બટેટા ટામેટાની ભાજી અને મોરૈયા રાજગરાની પૂરી. તો ઉપવાસ માટેની સૌથી બેસ્ટ ડીશ આપણી તૈયાર છે. તો તમે પણ ઉપવાસ માટે આ ડીશ જરૂરથી ઘરે બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. અને જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.